दोस्तों આપણે જ્યારે કોઈ જગ્યાએ જોબ માટે એપ્લાય કરીએ ત્યારે સૌથી જરૂરી આપણી સ્કિલના સિવાય પણ આપણું રિઝ્યુમ હોય છે। તો આ વિડીયોમાં આપણે જોઈશું કે એક પ્રોફેશનલ રિઝ્યુમ કઈ રીતે બનાવી શકાય તેને સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈશું। તો હું જેપી આપ સૌનું JPCOMTEC ચેનલમાં સ્વાગત કરું છું। તો ચાલો શરૂ કરીએ। તો પ્રોફેશનલ રિઝ્યુમ બનાવતી વખતે આપણે કઈ જગ્યાએ આપણું નામ એડ કરવું, કઈ જગ્યાએ એડ્રેસ એડ કરવું, કઈ જગ્યાએ આપણે આપણી સ્કિલ બતાવી, કઈ જગ્યાએ એજ્યુકેશન મૂકવું, તો તે બધું આપણે આ વિડીયોમાં જોઈશું। તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોજો તો તમને રિઝ્યુમ બનાવતા જરૂર આવડી જશે। સૌપ્રથમ આપણે MS વર્ડને ઓપન કરીશું, પરંતુ તેના પહેલાં તમારે રિઝ્યુમ બનાવતી વખતે પહેલાં તમારે કેટલીક વસ્તુને ધ્યાનમાં લેવી જ પડશે। જેમ કે રિઝ્યુમ બનાવતી વખતે પહેલાં તમારે એવું સાદું અને સિમ્પલ રિઝ્યુમ નથી બનાવવાનું, પરંતુ એક પ્રોફેશનલ રિઝ્યુમ બનાવવાનું છે। તો તેમાં તેને જોતાં જ સામેવાળા વ્યક્તિને જોતાં જ ખબર પડી જાય કે આ રિઝ્યુમની અંદર તમારું નામ ક્યાં છે, તમારો કોન્ટેક્ટ નંબર ક્યાં છે, એ ઇઝીલી વંચાય એ રીતે રાખવાનો છે। રિઝ્યુમના અંદર વગર જોઈતા વધારે પડતા કોઈ પણ ટોપિક તો કોઈ પણ પોઈન્ટ અંદર લખવાના હોતા નથી, ફક્ત ને ફક્ત પોઈન્ટ ટુ પોઈન્ટ જ વાત કરવાની હોય છે। અને અંગ્રેજીમાં પણ એક કહેવત છે કે ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ અ લાસ્ટ ઇમ્પ્રેશન। તમારી પહેલી ઇમ્પ્રેશન જ્યારે તમે જોબ લેવા માટે જશો તો પહેલી ઇમ્પ્રેશન તમારું રિઝ્યુમ જ આપવાનું છે। તો તમારું રિઝ્યુમ જ એક એવું હોવું જોઈએ કે જે સામેવાળા વ્યક્તિને જોતાં જ એમ થાય કે નહીં, આ વ્યક્તિના અંદર કંઈક તો છે જ। એટલે આપણે એક સ્માર્ટ રિઝ્યુમ અને એક પ્રોફેશનલ રિઝ્યુમ કઈ રીતે બનાવીશું તો તે આપણે જોઈશું। સૌપ્રથમ આપણે પેજ લેઆઉટમાં જઈશું। તેમાં તમારે માર્જિન્સમાં જઈને તમારે નેરો માર્જિન્સ કરવું પડશે, જેથી કરીને તમારી જેટલી પણ ડિટેલ છે તે બધી ત્યાં આવી જાય। સૌપ્રથમ રિઝ્યુમમાં તમારે નામ એડ કરવાનું રહેશે। તેને તમે તેની સાઇઝ તમે મોટી કરી દો। હું તેની સાઇઝ 26 રાખું છું, તેને આપણે બોલ્ડ કરી લઈશું। અને તેના પછી તમારું નામ જે છે એ સૌથી પહેલાં આવવું જોઈએ। નામને મોટું કર્યા પછી તમે એવા ફોન્ટ સિલેક્ટ કરો કે જે તમને પ્રોફેશનલ લાગે। આપણે એક પ્રોફેશનલ ફોન્ટ સિલેક્ટ કરી દઈશું। અહીંયાથી નામ લખ્યા પછી તમે પેરેગ્રાફમાં જશો, તેના પછી તમે લાઇન એન્ડ પેરેગ્રાફ્સ સ્પેસમાં જઈને તમે 1.0 ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને એક લાઇન અને બીજી લાઇનના વચ્ચે અંતર ઓછું રહે। અને રિમૂવ સ્પેસ આફ્ટર પેરેગ્રાફ ઉપર પણ આપણે ક્લિક કરી લઈશું। નામ લખ્યા પછી તમે તેના નીચે અહીંયા તમે એડ્રેસ, નામ અને તમારું ઈમેલ આઈડી લખી દેજો, જેથી કરીને તે માણસ તમારો કોન્ટેક્ટ ઇઝીલી કરી શકે। નામ, એડ્રેસ અને ઈમેલ આઈડી લખ્યા પછી તમે હવે કેરિયર ઓબ્જેક્ટ અહીંયા લખશો। તો કેરિયર ઓબ્જેક્ટના અંદર તમે કેરિયર ઓબ્જેક્ટ એવું હોવું જોઈએ કે એ કંપનીને તમે કઈ રીતે કામ લાગી શકશો અને તમે કંપનીને આગળ વધારવા માટે કયા કયા પ્રયત્ન કરશો। તો નાનું બને એટલું કેરિયર ઓબ્જેક્ટ શોર્ટ એન્ડ સ્વીટ લખવાનું રાખજો, તો જેથી કરીને તે 3 કે 2 લીટીમાં તમે પતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરજો। તો અહીં આપણે કરિયર ઓબ્જેક્ટને લખી દીધું છે, જે તમે જોઈ શકો છો કે 3 લીટીમાં જ મેં પતાવ્યું છે। અને તમે અહીંયા કેરિયર ઓબ્જેક્ટને સિલેક્ટ કરીને અહીંયા શેડો ઉપર જઈને તમે અહીંયા એને શેડ પણ આપી શકશો। તેને આપણે લાઇટ કલર, કોઈ પણ લાઇટ કલર સિલેક્ટ કરશું કે જેથી કરીને એક અલગ જ ફોર્મેટ તમારું દેખાઈ આવે ને સારું લાગે। કેરિયર ઓબ્જેક્ટ પછી તમે એકેડેમિક ક્વોલિફિકેશનની એક પેરેગ્રાફ મારશો કે તમારું જે પણ ક્વોલિફિકેશન છે તે તમે અહીંયા બતાવશો। તેના માટે તમે ઇન્સર્ટમાં જઈને ટેબલમાં જઈને તમે અહીંયા 4 ટેબલ સિલેક્ટ કરી લેશો। તમારે જે પણ તમારું ક્વોલિફિકેશન હોય તેમાં તમારે જેટલા પણ ટેબલ સિલેક્ટ કરવા હોય એટલા તમે કરી શકો છો। અહીં તમે 10th, તેના પછી તમે કયું બોર્ડમાંથી કર્યું છે તે તમે અહીંયા તમારું બોર્ડ લખશો। જે બી CBSE હોય તો CBSE બોર્ડ, તમે જે પણ કોઈ પણ બોર્ડમાંથી કર્યું હોય તો તમે બોર્ડને અહીંયા દર્શાવી શકો છો। તેના પછી તમે કઈ સાલમાં તમારું 10th પાસ કર્યું છે તે યર અહીંયા લખીશું। અને તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે તો તે તમે અહીંયા ફિલ કરશો। તો આ રીતે તમે તમારી એકેડેમિક ક્વોલિફિકેશનનું એક ટેબલ બનાવીને તમે તેમાં તમારા પર્સન્ટેજ, તમારું કયું બોર્ડ છે, તમે કયા યરમાં પાસ કર્યું છે, ગ્રેજ્યુએશન તમે કયા યરમાં પાસ કર્યું, કઈ યુનિવર્સિટીમાંથી પાસ કર્યું તે અહીંયા બતાવી શકો છો। 12થના THને અને 10થના THને ઉપર લેવા માટે તમે હોમના અંદર જઈને અહીંયા આ ઓપ્શન ઉપર ક્લિક કરશો તો તે ઉપર જતું રહેશે। તો
એકેડેમિક ક્વોલિફિકેશન પછી જો તમારી પાસે કોઈ એક્સપિરિયન્સ હોય તો તમે તે પણ ત્યાં એના નીચેના ભાગમાં તમે દર્શાવી શકો છો. તેના પછી આપણે કોમ્પ્યુટર સ્કિલ વિશે અહીંયા લખીશું. એમાં તમારે જે પણ તમારે કોમ્પ્યુટર સ્કિલ હોય તમારી પાસે તે તમે અંદર લખી શકો છો. જેમ કે MS વર્ડ, MS એક્સેલ, પાવરપોઈન્ટ, ફોટોશોપ, તમને જે કોઈ પણ કોમ્પ્યુટરમાં જે કોઈ પણ સ્કિલ હોય તે તમે અહીંયા દર્શાવશો. કોમ્પ્યુટર સ્કિલ પછી આપણે આગળ સ્ટ્રેન્થ ફેક્ટર લખવાનું રહેશે, જેમાં તમે સ્ટ્રેન્થ ફેક્ટર પર તમે તમારી કેપેબિલિટી કઈ છે, તમે ટીમવર્કમાં કઈ રીતે કામ કરી શકો છો, તમે પંચ્યુઅલ છો, તમે તમારી જે કોઈ પણ સ્ટ્રેન્થ હોય તે તમે સ્ટ્રેન્થ ફેક્ટરના અંદર લખી શકો છો. સ્ટ્રેન્થ ફેક્ટર પછી તમારે તમારું પ્રોફેશનલ પ્રોફાઇલ લખવાનું હોય છે, જેમાં તમારે ફાધર નેમ, બર્થ ડેટ, મેરિડ સ્ટેટસ, જેન્ડર, રિલિજન્સ એન્ડ નેશનાલિટી તમે આટલું એડ કરવાનું રહેશે. પ્રોફેશનલ પ્રોફાઇલ લખ્યા પછી તમારે ડિક્લેરેશન આપવાનું રહેશે, કે જેમાં તમે ઉપર જે કોઈ પણ માહિતી આપી છે તે બધી જ માહિતી તમે સાચી અને સચોટ આપી છે, તેના તમે સાક્ષી છો તે તમારે લખવાનું રહેશે. તેના પછી તમારે નીચે ડેટ મારવાની રહેશે. તેના પછી નીચે પ્લેસ મારવાનું રહેશે. પ્લેસ માર્યા પછી તમારે કાઉન્સના અંદર તમારે તમારું નામ લખવાનું રહેશે, JPCOMTEC. તેને આપણે સિલેક્ટ કરીને રાઇટ હેન્ડ સાઈડ મૂકી દઈશું, જેથી કરીને તમે અહીંયા એને સિગ્નેચર કરી શકો. તો આ રીતે તમે તમારું રિઝ્યુમ એક પેજના અંદર ખૂબ જ ઓછી ડિટેલના અંદર વધારે કહી જતું એવું રિઝ્યુમ તમે આસાનીથી બનાવી શકશો. જો તમારે રિઝ્યુમનું ફોર્મેટ જોતું તો આપણી વેબસાઇટ JPCOMTEC.com ઉપર જઈને વોટ ઇઝ રિઝ્યુમ ઉપર ક્લિક કરશો તો તમને ત્યાંથી તમને રિઝ્યુમનું ફોર્મેટ મળી જશે. હું આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.